કોરોના વાયરસની મહામારીએ દુનિયાભરને હચ મચાવી મૂકી છે ને હાલમાં વિશ્વના 295થી વધારે દેશોમાં 3,15,00,000 લોકો કોરોના વાયરસથી સંક્રમિત થયા છે, જેમાંથી 9,70,602 લોકોના મોત નિપજ્યા છે. કોરોના વાયરસને લઈને ભારત સરકાર દ્વારા પણ પ્રધાનમંત્રી દ્વારા લોકડાઉન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ અનલોકડાઉન 1, 2, 3 અને અનલોકડાઉન હાલમાં 4 ચાલી રહ્યું છે. ત્યારે સરકારની ગાઈડલાઈન મુજબ સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક ફરજિયાત હોવા છતાં દૃશ્યમાં નિહાળી રહ્યા છો વડોદરાનું દૃશ્ય છે કે જ્યાં માસ્ક પણ નથી ને સોશિયલ ડિસ્ટન્સ પણ નથી. હજારોની સંખ્યામાં મેળાવડો જોવા મળી રહ્યો છે. આ વડોદરાનું દૃશ્ય છે કે જ્યાં ગાંધીનું ગુજરાત કહેવાય છે ત્યાં સરકારના નિયમનો છડિયામ ભંગ થઈ રહ્યો છે, સરકારની ગાઈડલાઈનનો ભંગ કરવામાં આવી રહ્યો છે. જો ભારતની વાત કરવામાં આવે તો કોરોના વાયરસના કેસની સંખ્યા સતત સંક્રમિતની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. 55,80,286 લોકો કોરોના વાયરસથી સંક્રમિત થયા છે અને 89,117 લોકોના કોરોના વાયરસથી મોત થયા છે. અને જો ગુજરાતની વાત કરવામાં આવે તો 1,20,000 કોરોના વાયરસથી સંક્રમિત થયેલા લોકો છે. તેમ છતાં પણ ગાંધીના ગુજરાત એવું વડોદરાનું આ દૃશ્ય છે. કોરોના વાયરસ જાણે કે ભાગી ગયો હોય અને કોરોના વાયરસને જાણે કે લોકોનો ડર ન હોય તે પ્રમાણે એક ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે. વડોદરાનું આ દૃશ્ય છે કે ધાર્મિક કાર્યક્રમમાં નથી માસ્ક કે નથી સોશિયલ ડિસ્ટન્સ, એક તરફ સરકારની ગાઈડલાઈનના ધજિયા ઉડતા દૃશ્યમાં નિહાળી રહ્યા છો.